अध्याय 61 गुरु कृपा हि केवलं शिष्य परम मंगलम। गुरु कृपा हि केवलं शिष्य परम मंगलम। रंग कहे सुनी तिहा शिष्य प्रार्थना तेम वदे अलख योगीश ए संतोषे त्या एम। सांभळ शिष्य सुजान है गुरु लीलामृत सार। रम्य श्री गुरु चरित आ कलितारक निर्धार। थाय हर्ष मुझ चीत मा वर्णवता एम। लाभ मने पण निश्चये जागे स्फूर्ति तेम। तीर्थ रूप श्री दत्त ए फरे भूतले जान। भक्तो धारण कारणे अन्य कामना मान। मूर्ति त्रितय स्वरूप ए गोकर्णे बनते। आव्या फरता मोज थी उतरता जन एम। पोते शंकर रूप ए स्वस्थाने तू जान। आव्या करवा लोक मां क्षेत्र प्रसिद्ध सुजान। महिमा अनुपम एहनु लोके निश्चय तेम। सांभळ सावध शीश है कहो सविस्तर एम। क्षेत्र अलौकिक एन की निसंशय तू मान। यत्सेवन थी भक्त जन पाम्या बहुवरदान। वसे सदा शिव ज्या स्वयं सदा प्रत्यक्ष तेम। महाबळेश्वर लिंग ए जान स्वयंभू एम। विष्णव ज्ञाति गजानने थाप्यूं एह सुजान। प्राणलिंग महादेवनु शिव साक्षात ए मान। सुनी वचन फरी वदे शिष्य निरंजन एह। कहो गुरु मुझने बधु दिव्य कथानक तेह। स्थापे लिंग गणेश ए विष्णवाज्ञाथि कैम। कहे अलख सुण बाळ है कहूँ सविस्तर तैम। श्री दत्त सुखकारक दत्त श्री दत्त मुददायक दत्त। रावण माता कैकसी साध्वी परम सुजान। शिव पूजन तत्पर सदा भक्ति करे निर्माण। शिवलिंगार्चन वीण कदी अन्न ग्रहे न एम। प्राणांते पण नियमनो सहे भंग ना तेम। एक दिने दैवे करी न मळ्યું पूजन लिंग। मृण्मय पूजन
પૂજે પ્રીતથી કેમ કરે વ્રત ભંગ અર્ધોન્મિલિત નૈન શા ગદગદ વેણ સુહાસ ઐક્યાગ્રે પૂજે સતી આવ્યો રાવણ પાસ લોક ભયંકર રાજવી ક્રૂર શિરોમણિ દૈત્ય આવ્યો માતા દર્શને મનમાં ધારી પ્રીત્ય નમન કરી પૂછે દશાનન માતા શું થાય મૃન્મય પૂજન કાં કરે નામ માહરું જાય લોકોત્તર તુજ પુત્ર હું 14 લોકનો નાથ સિદ્ધિ દાસી માહરી ઊભી જોડી હાથ નામ માહરું સાંભળી થર થર કંપે દેવ સુર નર મુનિ કિન્નર સહુ કરતા નિશ દિન સેવ વાયુવાસી દો કરે વરુણ ભરે જલસાર અગ્નિ બલ્લવ માહરો કુબેર કરે કોઠાર દ્વારપાળ યમ ધર્મ છે નમન કરે સુરરાજ શીકમ તરતા તાહરે પૂજે માટી આજ મૃન્મય લિંગ પૂજન થકી ફલ પ્રાપ્તિ શી થાય કહે જનની નિશંક તો શલ્ય માહરું જાય રડે હૃદય મારું અતિ દેખી તુજ આકૃત્ય માત કહે કૈલાસ પદ એથી થાતા મૃત્ય શ્રી દત્ત સુરનાયક દત્ત શ્રી દત્ત શ્રુતિ ગાયક દત્ત રાવણ કહે શ્રમ કા કરે જીવતા આણું સાંબ સહ કૈલાસ ક્ષણ મહી પૂજ યથા રુચિ અંબ લંકાપુરમાં શિવપુરી સહ ગૌરી હરમાત આણી વસાવું અબ ઘડી પૂજન કર દિન રાત છોડ મૃત્તિકા ખેલ આ એમ કહી તત ખેવ ઉઠ્યો રજની ચરમાનો વેગે રાખી હેવ રજતગીરી કૈલાસ જે આવ્યો ક્ષણમાં ત્યાંય વિષ ભુજા દશમસ્તકે ઊંચો કરવા ધ્યાય ખૂણે મસ્તક ટેકવી મધ્યે મૂકી હાથ હલાવ્યો પર્વત તદા લીલા દેખે નાથ ખળભળિયા પાતાળને શેષ ધ્રુજાવે અંગ કુર્મ પીઠ જુએ ફરી થયો સ્વાસ્થ્યનો ભંગ અમરાપુર ડોલી ઉઠ્યું 14 લોક સુભ્રાંત પૃથ્વી પર્વત વન નદી પ્રસર્યું ભીતિ ધ્વાંત પ્રલય કાળ શું આવ્યો લોક વિચારે મન દેવો બીધા અંતરે કેમ રહેશે તન કૈલાસે શિવગણ સહુ થયા ભીતિથી ત્રસ્ત હિમન ગદુહિતા પાર્વતી થયો મુખિંદુ અસ્ત શિવ કોટે વળગી પડી વદે પાર્વતી નાથ શું થાવા બેઠું હરે કાન ઉઠાવો હાથ 14 લોકમાં વર્ત્યો એક જ હાહાકાર ભોળા નિર્ભેષે થયા કાન કરો પ્રતિકાર કંપે ગિરિવરસાનું આ જાશે શું પાતાળ દેહ ગેહ ડોલી ઉઠ્યા કાન કરો પ્રતિપાળ શ્રી દત્ત ગુણ સાગર દત્ત શ્રી દત્ત નટનાગર દત્ત નિર્વિકાર બેઠા પ્રભો ભીતિ ન મળે લેશ તમ વિણ તારક કોણ છે રક્ષા કરો મહેશ શંકર કહે સુણ પાર્વતી મૂક વૃથા આશોક રાવણ ભક્ત જે માહરો પૂર્ણ કરે નિજ શોખ ક્રીડા દીતિજ તણી પ્રિય ગેલ કરે દશ શીશ ચિંતા મન
देश। सुणी वचन सर्वेशना वदे सती हे नाथ, रक्षो बाळक आपना अनाथ ना હે નાથ। બ્રહ્માંડો ડોલી ઉઠ્યા, સુરગણ વ્યાકુળ પ્રાણ, પ્રાણનાથ રક્ષા કરો, આપો અભય પ્રદાન। સુણી વચન ગિરિજાતણા, શૂલ પાણી સુરનાથ, દાબે રાવણ ગિરી તળે, પર્વત મૂકી હાથ। દૈત દબાયો ગિરી તળે, મુખમાં આવ્યું ફીણ, હાથ જોડી શિવ શિવ કહે, બન્યો અતિશય દીન। શિવ શંકર શરણાગત, રાવણ હું તુજ બાળ, જગન્નાથ રક્ષા કરો, શરણાગત પ્રતિપાળ। શરણ શરણ શતવાર હું, કામારે જગતાત, આર્ત સ્વર એ સાંભળી, કીધો ઢીલો હાથ। શરણાગત વત્સલ પ્રભુ, ભોળા શંભુદેવ, કરુણા આણી ઉર કરે, દૈત્ય મુક્ત તત્ખેવ। છૂટ્યો રાવણ સ્તુતિ કરે, મસ્તક વીણા હાથ, નસતંતુ ગાયન કરે, રાગ રાગિણી સાથ। સપ્ત સ્વર સુસ્વર ગિરા, તાલ તાન નહીં ખંડ, લંકેશ્વર ગાયન કરે, દિવસ રાત અખંડ। श्री दत्त गतिदायक दत्त, श्री दत्त अतिसायक दत्त। દૈત ભક્તિ એ દેખીને, રીઝ્યા ભોળાનાથ, નિજ રૂપે સમ્મુખ ખડા, પંચવદન દશ હાથ। નાગબંધ કટી સૂત્ર છે, ભસ્મ વિલેપન અંગ, શૂલ ડમરુ કરમાં ધર્યા, શિર પર સોહે ગંગ। વરમ બ્રુહી કહે રાવણા, પ્રસન્ન હું તુજ દાસ, ભક્તિ દેખી દોડ્યો, પૂરિશ મનની આશ। રાવણ કહે શું માગવું, લક્ષ્મી દાસી જાણ, રિદ્ધિ સિદ્ધિ અક્ષય ઊભી, આપે સુરવર માન। જોશ જુએ બ્રહ્મા ઘરે, જમમાને મુજ થાક, 33 કોટી દેવતા, કરે સેવ બની રાખ। કુંભકર્ણ સમભ્રાત છે, ઇન્દ્રજીત સુત જાણ, કામધેનુ મુજ મંદિરે, અગમ્ય સાગર સ્થાન। 6 કોટી સમ આયુ છે, મત્સમ કો જગમાય, લઈ જાઉં કૈલાસને, નહીં તો પાડું કાય। જનની વ્રત પૂરું કરું, આપ રૌપ્ય ગિરિદાન, પૂર મનોરથ સાંભહે, મા બન દેવ અજાણ। ઘટ ઘટની જાણે પ્રભુ, માતા આગળ હોડ, કીધી પૂર કૃપા નિધે, ભીડ પડી છે દોડ। ઈશ્વર કહે કૈલાસથી, શું થાશે નિષ્પન્ન, આત્મલિંગ આપું તુને, માથા મનમાં ખિન્ન। પ્રાણલિંગ પૂજન થકી, મનમાં જે જે કામ, પૂર્ણ થશે તત્કાળને, પામીશ અક્ષય ધામ। રુદ્રાભિષેક કરી જપે, ભાવે ષડર્ણ મંત્ર, અષ્ટોત્તર શતદક્ષ જે, ના દુષ્કર કો તંત્ર। गुरु कृपा हि केवलम्, शिष्य परम मंगलम्। પૂજે ત્રિકાલ પ્રેમથી, વર્ષ ત્રિતય પ્રમાણ, પૂર્ણ કામ થઈ અંતમાં, મત સ્વરૂપ નિર્વાણ। મોતન આવે પાસમાં, દર્શનથી દુઃખ જાય, જેની પાસે લિંગ આ, તે ધારે તે થાય। લંકામાં પહોંચ્યા વિના, રખે ભૂમિ પર સ્થાપ, ત્રિવર્ષ
વર્ષ પૂજનથી નકી થઈશ દેવનો બાપ. ઈશ્વર તું સાક્ષાત ને લંકપુરી કૈલાસ, આપ્ત કામ થઈ અન્યની પુરુષ પોતે આશ. વર એવો પામી મુદા પ્રણમી શિવ સાષ્ટાંગ, ઉઠ્યો રાવણ ત્યાંથી ચાલ્યો રક્તાપાંગ. દેવ મુનિ નારદ તથા જાણી સહુ આમન, હર હર કરતા આવ્યા સ્વર્ગ ભુવન તત્ક્ષણ. કહે ઇન્દ્ર શા સુખ થકી સૂતો તાણી સોડ, ગયું દેવ પદ તાહરું દૈત થયા નિર્દોર. લંકેશ્વર ચાલ્યો ગ્રહી આત્મલિંગ શિવ પ્રાણ, ભોળા શંભુએ આહા આપ્યું શું વરદાન. 3 વર્ષ પૂજન થકી થઈશ મદ્રુપ જાણ, લંકપુરી કૈલાસ એ મોત ભીતિ નવમાન. શિવ વરદાને હા હવે રાવણ થયો અભેદ, દૈત્ય ચિરાયુ કો કરે રણમાં એનો ભેદ. કારાગારે બધજે દેવ છૂટશે કેમ, કલ્પ લગી સેવા કરો જય લંકા નિતનેમ. રંભા ઉર્વશી મેનકા ભજો દૈત્ય દિન રાત, પેટ માટ અઘ આચરી થાવો એના ભાટ. ગુરુ કૃપા હે કેવલમ શિષ્ય પરમ મંગલમ. મુનિ વચન એ સાંભળી ચોકી ઉઠ્યા સર્વ, ગભરાયો સુરરાજને થયા દેવ સૌ ખર્વ. વંદન કરી મુનિ ચરણમાં પૂછે સુરપતિ વર્મ, શું કરવું નારદ હવે શે થાશે અમશર્મ. નારદ કહે બ્રહ્મા વિના કોઈ ન તારણહાર, સકલ લોક સ્રષ્ટા પ્રભુ વધશે વેદાધાર. બ્રહ્મલોક સહુ આવ્યા ત્યાંથી નારદ સાથ, સકલ વૃત્ત નિવેદ્યું ઇન્દ્રે જોડી હાથ. ચતુરાનન વળતી વદે વૈકુંઠે હરિસૂક્ત, દૈત શત્રુ વધશે નકી તરણો પાય સુગુપ્ત. તોળે મળી સહુ ચાલ્યા આવ્યા વિષ્ણુ પાસ, ચતુરાનન કહે મુરરીપુ તોડો દાનવ પાશ. દિન દિન વૃદ્ધિંગત થતો રાવણ બળ્યો જેહ, પ્રાણલિંગ હરિ ચાલ્યો તુષ્ટ કરી શિવ તેહ. થાશે ઈશ્વર રૂપ એ કો કરશે સંહાર, દુષ્ટ દલન દુર્ગઠ થશે જબ ધરશો અવતાર. દાનવાંતક પ્રભુ તમે કરો શીઘ્ર પ્રતિકાર, નહીં તો આગે કઠણ છે દૈત્ય તણો સંહાર. બ્રહ્મ વચન એ સાંભળી ક્રોધે દોડે શ્વાસ, હંત હંત કહી વેગથી આવ્યા હરિ કૈલાસ. કહે શંભુ આ શું કર્યું આપ્યું ભળતું દાન, રાવણ કેર કરે અતિ કાન રહ્યું એ ભાન. ક્રૂર દશાનન કારમો વર્તાવે જે કેર, દેવો નાખ્યા જેલમાં તે પર આશી મેર. શ્રી દત્ત સુખકારક દત્ત, શ્રી દત્ત મુદદાયક દત્ત. દૂધ પીવાડ્યું સાપને આપ્યું ભૂતને દાન, અમર થતા એ સુર રીપુ રહેશે શો સન્માન. શંકર કહે શું કરું હરિ ભક્ત તણો હું દાસ, ભક્તિ વશ આપું સુખે ભક્ત મને જે આશ. મસ્તક વીણા કર ધરી કર્યું રાવણે ગાન, સામ
થઈ આપ્યું મુદા પ્રાણલિંગ વરદાન આપત ગિરજા પણ નકી માગત જો એ દાન વિષ્ણુ કહે ભોળા પ્રભો આપ રહો છો દૂર ભોગવવું મારે પડે શું કહેવું સિતનૂર કરી ઉપાધિ વર થકી દો છો કાને હાથ અવતરવું મારે ઘટે કરવા દુષ્ટો માત દુર્લભ વરદાને કરી થાય દૈત્ય ઉન્મત્ત દેવ દ્વિજ પીડે અતિ આપ કરે અત્યંત અસ્તુલિંગ આપ્યું કદા થયો કેટલો કાળ પંચનાડી ઈશ્વર કહે ગયો દૈત્ય તે કાળ સુણી વચન શંભૂતણા વદે ક્ષીર નિધિવાસ નારદ માનસ વેગથી જાઓ રાવણ પાસ દૈત્ય ગયો ના પુર વિશે જ્યાં લગ લંકા દુષ્ટ કરો વિલંબ ગમને કરી મિષ્ટ વચનથી તુષ્ટ પ્રેરું ચક્ર થશે તદા સૂરજનો પણ અસ્ત રોકાશે દશગ્રીવ એ સંધ્યા કારણ મસ્ત વિઘ્ન થશે એ અવધિમાં ઉઠો નારદ શીઘ્ર બીજું સહુ ગોઠવું રોકો દૈત્ય સુશીઘ્ર શ્રી દત્ત સુરનાયક દત્ત શ્રી દત્ત શ્રુતિ ગાયક દત્ત ઉઠ્યા નારદ ત્યાંથી આવ્યા રાવણ પાસ વિષ્ણુ વિચારે મન વિશે પ્રેરું ગણપતિ ખાસ વિઘ્ન રાજ વિણકો કરે વિઘ્ન દૈત્ય પથમાય એમ વિચારી નોતર્યા વક્રતુંડ મહાકાય વિષ્ણુ કહે સુણ ગણપતિ રીતિ સિદ્ધિના નાથ તુજ પૂજનથી સુર નરો થાતા સબળ સનાથ વંદન તુજને સહુ કરે પાદાંબુજ ગ્રહી એહ વિઘ્નો બાધે પ્રતિપદે કરે ઉપેક્ષા જેહ રાવણ આજે હરી ગયો મોહિતાત મહેશ પ્રાણલિંગ પૂછ્યા વિના તુજને દેખ ગણેશ અવગણના તુજની કરી કેમ જીવશે દુષ્ટ વિવંચના દ્વાજે કરી કર સુરવર સહુ તુષ્ટ બાળ વેશ અદકો ધરી વિઘ્ન કરો ગણરાજ નારદ પ્રેર્યો ક્યારથી કરશે અડધું કાજ અસ્ત થતા સૂરજ તણો સંધ્યા વંદન કાજ મુનિવર રોકી રાખશે અર્ધ પથે દશતાજ શંભાજ્ઞા એવી નકી ભોયન મૂકે લિંગ મૂત્રોત્સર્ગાદિક વિશે કેમ સાહસે સંગ બાલ બટુક વેશે કરી પહોંચ એહની પાસ રાખી ઉર વિશ્વાસ એ લિંગ આપશે ખાસ સંધ્યા કાલે ત્વત કરે વંચન કરી ગણેશ સ્થાપલિંગ ભૂમિ વિશે રહેશે અઢળ મહેશ કેડ કસી ગણપતિ ઉભા માગે ભાતું સાર લડ્ડુક મોદક પય દધી ગુડ અને અભિઘાર શ્રી દત્ત ગુણ સાગર દત્ત શ્રી દત્ત નટનાગર દત્ત ચણા ધાણી તલ કોપરું મિશ્ર શર્કરા નાથ આપો તો કારજ કરું નહીં તો જોડું હાથ હાસ્ય કરી આપે હરી તે ખાદ્ય રમેશ ખાતા ખાતા ચાલિયા બ્રહ્મચારી વરવેશ નારદ જે આગળ ગયા રોકી રાવણ પંથ વદે નમ્ર કહો રાજવી ક્યાંથી આવ્યા કંથ
રાવણ કહે કૈલાસ થી લઈ આવ્યો શિવ પ્રાણ. લિંગ રીઝવી સાંબને કઈ કઈ વળી વરદાન. नारद कहे लंकेश है खोल्यो देव तुझ आज. मळ्यो मृत्यु हर लिंग हा साध्यो उत्तम काज. જાણું હું સહુ આદિથી વૃત્ત મનોહર જેહ. જોવા દેવળતી કહું લિંગ સવિસ્તર એહ. लिंग परीक्षा वीण कदी सत्य न मानु बात. को जाणे मिथ्या हशे करशे सामो घात. મુનિ વચન એ સાંભળી રાવણ શંકિત મન. લિંગ બતાવે દૂરથી પૂછે તલ્લક્ષણ. जोई सुर मुनि बोलिया बैस लंकपति क्षण. लिंग महिमा कहूँ तने सांभळ सादर मन. કાળાગ્નિ સમ હરિણ કો હરે વને નિશંક. વન્ય પશુ મારી સુખે ખાય રાયને રંક. ब्रह्मा विष्णु शिव गया मृगया खेले वन. मारी मृग भक्षण कर्યું મેદ તિહા તત્ક્ષણ. ત્રણ શૃંગ એ હરિણને તદ્ધત ત્રિલિંગ જાણ. પ્રાણલિંગ ત્રણેય એ ગ્રહે સત્ય તું માન. गुरु कृपा हि केवलं शिष्य परम मंगलम. लिंग महिमा एहवो पूजे त्रिवर्ष जेह. वरदेश्वर पोते बने एમાં નહીં સંદેહ. જ્યાં આગળ આ લિંગ છે રૌપ્યગીરી એ જાણ. બ્રહ્મા વિષ્ણુ શિવ તણો મહિમા લિંગ પ્રમાણ. વળતી અન્ય કહું સુખે સાંભળ રાવણ સાગ્ર. રાવણ કહે ન સાંભળું જાવું લંકા શીઘ્ર. એમ કહી વેગે તદા ચાલ્યો લંકાનાથ. નારદ કહે સંધ્યા વિના કાં જાઓ છો નાથ. સંધ્યા વંદન કાલ આ મંગલ બ્રાહ્મણ માટ. અંધારું માર્ગે થતા કર્મલોપ સમ્રાટ. ચતુર્વેદ વિદ આપ છો જાણો શાસ્ત્રાધાર. શીખ દઉં હું આપને ના એ મુજ અધિકાર. કરું સંધ્યા હું તો ઇહા એમ કહી તત્ખેવ. આવ્યા નારદ સાગરે ખેલવી લોકે દેવ. એ અવધિમાં ગણપતિ બ્રહ્મચારી ધરી વેશ. યજ્ઞ સમિધ તોડતા ઊભા સન્નિધ દેશ. જોઈ મન રાવણ વદે શંકા મનમાં થાય. સંધ્યા વંદન ચૂકતા વ્રત મહરું જાય. કર્મ કાળે ન રાખવું લિંગ કદાપી હસ્ત. ભૂમિ પર નવ સ્થાપવું આપું કોને દસ્ત. બ્રહ્મચારી સુંદર દિશે બાળક સિંધુ તીર. જય પૂછું જો હા કહે સાધુ એને ધીર. મૂછન ફૂટી મુખ વિશે નહીં કરશે એ ઘાત. બાલ વેશ નિર્દોષ એ આપું લિંગ એ હાથ. श्री दत्त सुखकारक दत्त श्री दत्त मुददायक दत्त. કરું સંધ્યા હું શાંતિથી એમ વિચારી મન. આવ્યો રાવણ વેગથી બટુક પાસ તત્ક્ષણ. લંબોદર દશગ્રીવને દેખી દોડે દૂર. રાવણ કહે માં ડર બટો ના એવો હું ક્રૂર. અભયદાન આપી તદા ગયો પાસ તત્કાળ. બોલે મંજુલ અતિ ગિરા કોણ કહે તું બાળ.
मात पिता को ताहरा नाम गोत्र वदतात। ब्रह्मचारी कहे ए बधी तारे शी पंचात। शू मागे तू अमकने पूछे नामाधार। मात पिता शू बापना तारा देवादार। हास्य वदन कर झालिने कहे बोल लंकेश। स्नेह भाव थी पूछूं माँ कर बाळक क्लेश। ब्रह्मचारी बोले तदा भस्मांकित तनुजेह। जटा जूट शिर पर धरे सांब पिता मम एह। सर्पवलय अक्षस्रज शूल डमरुलहि हाथ। भिक्षा मागे दीन निशि शिव शंकर साक्षात। माता पार्वती विश्रुता शू तारे छे काम। बिक लागे तुझनी मुने छोड़ जाऊं मुझ धाम। बाळ वचन ए सांभળી मानी ए द्विज सूत। बोले रावण प्रीत थी रंक पिता तुझ पूत। सुख वार्ता क्या थी तूने खावा न मळे अन्न। स्वर्णपुरी छे माहरी रत्नमणि संपन्न। रत्न कांचन गृह तिहा चाल माहरी साथ। देव पूजा मम करी कर मौज दिन रात। श्री दत्त सुरनायक दत्त श्री दत्त श्रुति गायक दत्त। जे जे मागिश तू सुखे आपिश हूँ निर्धार। खान पान तोटो नहीं नौकर चाकरदार। बोले बाळक कौतुके नावू लंका देश। नर भक्षक राक्षस तिहा खाय मुने निशेष। रत्न जड़ित घर ताहरा रहवा दे तुझ पास। जावा दे मुझने हवे मात पितानी पास। लंका नहीं आवूं कदी छोड़ जवा दे हाथ। भूख लागी मुझने अति खाऊं दहीने भात। वळती रावण बोलियो पंपाड़ी कर मुख। करू संध्या हूँ ज्यां लगी रोकता हरी भूख। लिंग पकड़ क्षण भर करे आविश हूँ तत्काल। आपिश मोदक दही वड़ा मान आटलूं बाळ। बालक बोले नहीं बने भारे तारू लिंग। केम धरू हस्ते कहे पड़ता था शे भंग। ब्रह्मचारी हूँ बाळ छूं माँ दे मुझने दुख। होम काળ वीती जता गुरुजी वढशे मूक। लिंग भार क्यम साहू हूँ छोड़ जवा दे घेर। पुण्य लागशे दश शिरा कर आटली मेर। बाळक जम जम ना कहे त्यम त्यम उर विश्वास। आणी आप्यू लिंग ए देव गजानन पास। संध्या वंदन आरभ्यू जय सागर ने तीर। ब्रह्मचारी बोले गिरा सांभळ रावण धीर। बनशे ત્યાં સુધી સહીશ હું लिंग भार आहस्त। आव शीघ्र संध्या करी नहीं तो दुख से दस्त। श्री दत्त गुण सागर दत्त श्री दत्त नटनागर दत्त। भार अतिशय लागता बोला विष 3 वार। नहीं आवूं तो लिंग हूँ मोक्ष नीचे सार। एम कही गणपति उभा ग्रही लिंग करमाय। देव विमाने देखता कौतुक दैवी काय। अर्ध्य दान काले वदे उच्च स्वर गणनाथ। आव शीघ्र ले लिंग आ साही न शके हाथ।
न्यास पूर्वक अर्घ्य दे, सुणे शब्द ए दैत्य, संकेते कहे आવું છું, क्षणभर थोब सुरीत्य। वळती क्षण थोभी वदे, आव गणेश्वर धीर, भार उपाड़ी ना શકું, आव आव हे वीर। ત્રણભૂમે ના આવ્યો જ્યારે લંકાનાથ, શેષશાયી મનમાં સ્મરી રાખી સાક્ષ સુરનાથ। સ્થાપે લિંગ ભૂતલ વિશે બ્રહ્મચારી ગણનાથ, પુષ્પ વૃષ્ટિ સુરવર કરે ગાય કિન્નરી સાથ। આપી અર્ઘ્ય લંકાપતિ વેગે આવ્યો પાસ, દેખી લિંગ સ્થાપિત તદા ક્રોધે છોડે શ્વાસ। વદે મૂર્ખ દાંભિક અરે કપટ વેશ નાદાન, કર્યો વિશ્વાસઘાત છે જાણી જોઈ તે જાણ। શ્રી શિક્ષા કરવી તને હરામ ખોર ગધા, એમ કહી માર્યા શિરે 5-7 ગુદ્દા। અંદર હાસ્ય કરે ગણાધીશ રડે તત્કાળ, કામારે મુજને વદે નિરપરાધી હું બાળ। શું ખાધું તુજ બાપનું પીડે નાહક રંક, કહીશ તાતને જો પછી ફૂંકીશ કેવો શંખ। श्री दत्त गतिदायक दत्त, श्री दत्त अतिसायक दत्त। એમ કહી દોડે મૃષા રીધિ સિદ્ધિ ગણનાથ, રાવણ આવી લિંગને ખેંચે વિંશતિ હાથ। ખૂબ ઉઠાવે જોરથી નવહાલે તલમાત્ર, શિર અફાળે રીસથી કંપે થર થર ગાત્ર। ડોલે ધરણી પર્વતો નવહાલે તલલિંગ, અચરજ પામ્યો અંતરે થયો દશાનન દિંગ। ક્ષીણ થયું બલ દૈત્યનું થયું લિંગ મહાબલ, મહાબલેશ્વર નામથી જાણે સહુ ભૂતલ। બળાત્કારથી ઉચકતા મચડાયું તે વાર, થયું ગાયના કર્ણ સમ નામ ગોકર્ણ સાર। લંકપતિ તપ આચરી પામ્યો ત્યાં વરદાન, પ્રસિદ્ધ તે દિનથી થયું ક્ષેત્ર ગોકર્ણ જાણ। તે દિનથી સહુ દેવતા આવી વસ્યા ત્યાંય, મહિમા અદ્ભુત વર્ણવ્યો સ્કંદ પુરાણ નિમાય। સુણી વચન એ અલખના વદે નિરંજન તેહ, આગળ અનુસંધાન એ રંગ અલૌકિક એહ। इति श्री दत्त पादारविंद मिलिंद ब्रह्मचारी पांडुरंग रंग अवधूत महाराज विरचिते श्री गुरुलीलामृते अलख निरंजन संवादे गोकर्ण महाबलेश्वरोत्पत्ति कथनं नाम 61तमोऽध्यायः समाप्तः। यामिनः शमिनः सर्वे परार्थे याजिनः सदा, यातायात विनिर्मुक्तः श्रेयः पथ प्रवासिनः। ॐ शान्तिः शान्तिः शान्तिः। તમે બધા યમ નિયમ રૂપી સદાચારયુક્ત આચરણ કરનારા બનો અને બીજાઓ માટે ત્યાગ કરતા બનો। એમ જો તમે કરશો તો આવાગમનમાંથી મુક્તિ મેળવશો અને શ્રેય પથના પ્રવાસી બનશો। ઓમ શાંતિ શાંતિ શાંતિ।